સુરતના પાંડેસરામાં આવેલી મિલમાં લાગી ભીષણ આગ. પ્રતિક ડાઈંગ મિલમાં આગ લાગતા ફાયરના જવાનોએ આગને કાબૂમાં લેવા પ્રયાસ શરૂ કર્યા. વડોદરામાં ફરી રખડતા ઢોરે એક વૃદ્ધને લીધા અડફેટે. કિશનવાડીમાં રખડતા ઢોરે હુમલો કરતા વૃદ્ધ ગંભીર રીતે ઘાયલ થયા. ઉત્તર પ્રદેશના અલીગઢમાં આખલાએ કર્યો બાળક પર હુમલો. રોડ પર ઉભેલા બાળકને આખલાએ હવામાં ઉછાળી દેતા ગંભીર રીતે ઘવાયો. આખલાના હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ. ઉત્તરાખંડના હલ્દવાનીમાં એસયુવી કાર ચાલકે સ્કૂટી પર જતી યુવતીઓને મારી ટક્કર. અકસ્માતમાં એક યુવતીનું મોત, બીજી આઈસીયુમાં દાખલ. કારનો ચાલક નશામાં ધૂત હોવાનો લોકોનો આરોપ. સુરતમાં માંગરોળના બંભોરા નજીક હિટ એન્ડ રનની ઘટના. રોડ ક્રોસ કરતા રાહદારીને અજાણ્યો વાહન ચાલક ટક્કર મારી ફરાર. અકસ્માત બાદ મૃતકના મૃતદેહ પરથી અનેક વાહનો પસાર થયા. જર્મનીના હેમબર્ગમાં અંધાધૂંધ ફાયરિંગ. ચર્ચમાં સતત 10 મિનિટ સુધી ગોળીબાર કરાતા 6 લોકોના મોત, અનેક લોકો ઇજાગ્રસ્ત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઝી 24 કલાક. હું છું ચિંતન. સવારના મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. મોટા સમાચારો પહેલા 2 મિનિટમાં ફટાફટ ખબરો જોઈએ. પ્રસ્તુત કરતા સુહાના મસાલા બનાવે પનીર મજેદાર. અમદાવાદના સિદ્ધિવિનાયક મંદિરમાં નિઃશુલ્ક મોહનથાળનો પ્રસાદ મળશે. સિદ્ધિવિનાયક મંદિર ટ્રસ્ટે લીધો નિર્ણય. આબુ રોડના રાજ પુરોહિતો બનાવશે પ્રસાદ. છેલ્લા 20 વર્ષથી મંદિરમાં આપવામાં આવે છે લાડુનો પ્રસાદ.